નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે છો અમિત તન્ના સાથે. મિત્રો, આપણી નવી સિરીઝ બાયોલોજી ઇન 30 ડેઝના આજના 28મા દિવસે તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી સિરીઝ પૂરું થવાના આરે છે. માત્ર 3 જ દિવસો બાકી છે. આ 3 દિવસોમાં આપણે જેટલા પ્રશ્નો બાકી છે એ લેવાના છે. બરાબર છે મિત્રો. ગઈકાલે આપણે જે જોડકાના પ્રકારના પ્રશ્નો લીધા હતા, એટલે કે 20 જેટલા જોડકા જે કન્સેપ્ટ બેઝ ક્વેશ્ચન લીધા હતા, એમાં તમને થોડી રાહત હતી. એનો મતલબ કે તૈયારી ઓછી કરવાની હતી. પરંતુ આજે આપણે 6 પ્રશ્નો લીધેલા છે. પરંતુ ચિંતા ન કરો, નાના નાના પ્રશ્નો છે. બરાબર છે. તો આજના 6 પ્રશ્નોમાં ખાસ બીજી વાત જણાવવાની કે મિત્રો, થોડોક સમયનો અભાવ હોવાને કારણે હું એમાં MCQ પ્રકારના પ્રશ્નો આપતો નથી. બરાબર છે. માત્ર તેની માર્કિંગ સ્કીમ સમજાવીશ. પરંતુ ધ્યાન શું રાખવાનું છે કે જે પ્રશ્ન તમે લખો છો, નાના પ્રશ્નો છે, તો એમાંથી જ MCQ તમે તૈયાર કરી જ લેવાના છો. બરાબર છે. ટૂંકમાં પ્રશ્ન આખો તૈયાર કરશો એટલે MCQ પ્રકારના પ્રશ્નો તૈયાર થઈ જ જવાના છે. બરાબર છે. કોઈ એમાં સ્પેશિયલ પ્રકારના કોઈ MCQ મળતા નથી અને સમયનો અભાવ છે. એટલે આ બંને કારણોને કારણે હું આજે એ પ્રશ્નોમાંથી MCQ પ્રકારના પ્રશ્નો આપવાનો નથી. બરાબર છે મિત્રો. શરૂઆત કરીએ એ પહેલા આપણા સૂચનોને તો ખાસ ફોલો કરવાના છે, કરતા રહીશું. મિત્રો, આજનો જે પહેલો પ્રશ્ન છે તે છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. તે ચેપ્ટરમાંથી પ્રશ્ન નાનકડો છે, 2 ગુણનો પ્રશ્ન છે. લઘુ બીજાણુ ધાનીની રચના સમજાવો. બરાબર છે મિત્રો. એક આકૃતિ દોરવાની છે કે જેમાં લઘુ બીજાણુ ધાનીની રચના કે જેમાં ચોક્કસ 4 સ્તરો આવેલા છે. બરાબર છે. સૌથી વારે જે અધિસ્તર છે, ત્યારબાદ તંતુમય સ્તર એટલે કે સ્ફોટી સ્તર છે, ત્યારબાદ જે મધ્ય સ્તરો છે અને અંતે પોષક સ્તર છે. બરાબર છે. તો આ 4 સ્તરો દર્શાવતી આકૃતિ દર્શાવવાની છે અને તે 4 સ્તરોના વર્ણન કરવાના છે તમારે. બરાબર છે. તો આકૃતિ છે એમાં સાચા નામ નિર્દેશન સાથેની માહિતી આપશો તો એનો મળશે 1 ગુણ અને ત્યારબાદ જે વર્ણન છે એનો પણ 1 ગુણ આપી શકાય. પરંતુ કોઈ વખત એવું બને કે વર્ણનના 1.5 ગુણ હોય અને આકૃતિ 0.5 ગુણમાં ગણી શકાય. બરાબર છે. તો આ પ્રશ્ન તમારે 2 ગુણ માટે તૈયાર કરવાનો છે. ક્લિયર? ત્યારબાદ વાત કરીએ મિત્રો બીજા પ્રશ્નની. તો બીજો પ્રશ્ન છે તે સૌથી છેલ્લો પાઠ એટલે કે જૈવ વિવિધતા અને સંરક્ષણ તે ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. નાનો અમથો તફાવત છે ભેદ સ્પષ્ટ કરો, સ્વસ્થાન સંરક્ષણ અને નવસ્થાન સંરક્ષણ. બરાબર છે મિત્રો. આમ તો ઘણી વખત આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછી શકાય કે જૈવ વિવિધતાના સંરક્ષણ માટે આપણે શું કરી શકીએ. બરાબર છે. તો મિત્રો, આ જ 2 મુદ્દા તમારે લખવાના થશે, સ્વસ્થાન સંરક્ષણ અને નવસ્થાન સંરક્ષણ. બરાબર છે. તો મિત્રો, આમાં તમારે તફાવત જ્યારે પૂછાય છે અથવા તો જ્યારે મુદ્દા પ્રમાણે લખવાનું હોય છે તો સૌપ્રથમ તમારે બંનેની શબ્દ સમજૂતી આપવી પડશે. બરાબર છે. તો તફાવત સ્વરૂપે પૂછાય તો આપણે ખ્યાલ છે કે બંને સાઈડ એક સાચા મુદ્દા લખશો તો તેના 0.5 ગુણ મળશે. બરાબર છે. એટલે કે 0.5 ગુણ એક સાઈડનો અને 0.5 ગુણ સામેના બીજા મુદ્દાનો. બરાબર છે. એટલે સૌપ્રથમ તમારે એ બંનેની શબ્દ સમજૂતી વ્યાખ્યા આપવી પડે. ત્યારબાદ એમાં જે ચોક્કસ ઉદાહરણો છે કે સ્વસ્થાન સંરક્ષણ જ્યારે કરવું હોય તો કયા પ્રકારના જે વિસ્તારો છે એને એમાં સમાવિષ્ટ કરી શકાય અને નવસ્થાન સંરક્ષણમાં કયા વિસ્તારો આવે છે. બરાબર છે. અને એની ઉપયોગિતા એટલે મિનિમમ 3 થી 4 મુદ્દા તમારે તૈયાર કરવા પડે. તમારી ટેક્સ્ટ બુકમાં જે ફકરા સ્વરૂપે ટૂંકનોંધ આપેલી છે તેમાંથી તૈયાર થઈ જશે. બરાબર છે. તો આ 2 ગુણનો પ્રશ્ન તફાવત સ્વરૂપે તૈયાર કરવાનો થશે અને મોટા પ્રશ્ન તરીકે પણ એટલે કે ટૂંકનોંધ સ્વરૂપે પણ તમારે તૈયાર કરવા માટે તૈયારી રાખવાની છે. ક્લિયર? ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રશ્ન જોઈએ તો તે છે માનવ સ્વાસ્થ્ય અને રોગોમાંથી. મિત્રો, નાનો અમથો પ્રશ્ન છે, માત્ર રેખાકૃતિ દોરવાની છે. રેખાકૃતિ છે 2 ગુણની અને તે છે રિટ્રોવાયરસનું સ્વયંજનન. બરાબર છે મિત્રો. રિટ્રોવાયરસનું સ્વયંજનન દર્શાવતી માત્ર રેખાકૃતિ દર્શાવવાની છે. બરાબર છે. એટલે કે વાયરસ જ્યારે કોષમાં પ્રવેશે છે ત્યારે વાયરસમાં તો એનું પોતાનું જનીનિક દ્રવ્ય RNA હોય છે. તો કોષમાં ગયા પછી જ્યારે વાયરસને બહુગુણિત થવું હોય એટલે કે પોતાની સંખ્યા વધારવી હોય તો પોતાના RNA ને DNA માં કન્વર્ટ કરવા પડે, એટલે કે રિવર્સ ટ્રાન્સક્રિપ્શન કરવું પડે. બરાબર છે. અને ત્યારબાદ એમાંથી તે DNA ની સ્વયંજનન ઉત્પત્તિ મારફતે પોતાની સંખ્યા વધારી શકશે. તો આ આખી જે રેખાકૃતિ છે ટેક્સ્ટ બુકમાં આપેલી જ છે. એ રેખાકૃતિ જેમની તેમ દોરશો તો તેના તમને મળશે 2 ગુણ. ક્લિયર? મિત્રો, વાત કરીએ આજના ચોથા પ્રશ્નની. તો મિત્રો, આજનો ચોથો પ્રશ્ન છે તે છે ઉદ્વિકાસ ચેપ્ટરમાંથી અને એમાં પણ નાનો તફાવત જ છે. તફાવત છે રચના સદૃશ અંગો સામે કાર્ય સદૃશ અંગો, અથવા તો એમ પણ પૂછી શકાય કે તફાવત આપો સમમૂલક અંગો સામે સમરૂપ અંગો. મિત્રો, તફાવત છે એ 2 ગુણ અથવા 3 ગુણના પ્રશ્ન તરીકે પૂછી શકાય. તો સૌપ્રથમ તમારે બંને સાઈડ મિનિમમ 3 થી 4 મુદ્દા લખવા પડે. ધ્યાન શું રાખવાનું છે તો સૌપ્રથમ તમારે રચના સદૃશ અંગો કે કાર્ય સદૃશ અંગોની શબ્દ સમજૂતી આપવી પડે. રચના સદૃશ એટલે શું તો કે જેમની રચના સમાન છે, કાર્યમાં જુદાપણું છે. અને કાર્ય સદૃશ એટલે શું તો કે જેમનું કાર્ય સમાન છે, રચના જુદી રીતે થયેલી છે. બરાબર છે. એટલે આ પ્રકારે ચોક્કસ શબ્દ સમજૂતી સાથેનો તફાવત તમારે દર્શાવવો પડે. ત્યારબાદ તેમાં ઉદાહરણો આપવા પડે.
બરાબર છે, પક્ષીની પાંખ છે, માનવનો અગ્ર ઉપાંગ છે, માછલીનું મીનપક્ષ છે, તો એવા ચોક્કસ ઉદાહરણો જેમાં આવતા હોય છે તો તે પ્રકારના ઉદાહરણોને તમારે બાયફર્ગેટ કરવા પડે, અલગ અલગ લખવા પડે, બરાબર છે, અને ત્યારબાદ એની કોઈ ચોક્કસ માહિતી એમાં આવતી હોય તો તે તમારે દર્શાવવી પડે. તો આ રીતે તફાવત દર્શાવશો તો 2 થી 3 ગુણ તમને મળશે. ક્લિયર? ત્યારબાદ મિત્રો 5મા પ્રશ્નની વાત કરીએ તો તે પ્રશ્ન પણ ઉદ્વિકાસમાંથી જ છે, બહુ અગત્યનો પ્રશ્ન છે, તમને આવડે પણ છે, સહેલો પ્રશ્ન છે ને ઘણી વખત પૂછી શકાય છે એવો પ્રકારનો પ્રશ્ન છે, બરાબર છે. તો આ પ્રશ્ન છે નોંધ લખો મિલરનો પ્રયોગ. ક્લિયર? સૌથી સરળ પ્રશ્ન કહી શકાય મિત્રો. આ પ્રશ્નને 2 ગુણ કે 3 ગુણના પ્રશ્ન તરીકે લઈ શકાય. મિલરના પ્રયોગમાં તમારે સૌપ્રથમ આકૃતિ, જે રેખાકૃતિ આપે છે, દર્શાવવી પડે. રેખાકૃતિમાં ચોક્કસ નામ નિર્દેશન ખાસ જરૂરી છે, તેનો મળશે તમને 1 ગુણ, અને 3 ગુણના પ્રશ્ન તરીકે 2 ગુણ મળશે તમને વર્ણનના, બરાબર છે. તો સૌપ્રથમ મિલરે જે પ્રયોગ કર્યો હતો, ક્યારે પ્રયોગ કર્યો હતો, ત્યારબાદ પ્રયોગ શા માટે કરવામાં આવ્યો હતો, કઈ જગ્યાએ એટલે કે પ્રયોગશાળામાં કર્યો હતો, તો તેમાં કયા કયા ઘટકોનો ઉપયોગ કરેલો હતો, બરાબર છે. ત્યારબાદ તેમાં તાપમાન કેટલું રાખેલું હતું, ત્યારબાદ તેમાં શીતકની વાત કરવી પડે, અને અંતે જે પેદાશ મળતી હતી, જે તારણ મળેલ હતું, એ પ્રયોગનું તારણ તમારે દર્શાવવું પડે, બરાબર છે. તો આ પ્રકારના મુદ્દાઓ દર્શાવતું વર્ણન કરશો તો તેના મળશે તમને 2 ગુણ. એટલે 3 ગુણના પ્રશ્ન તરીકે આ પ્રશ્નને યોગ્ય ન્યાય આપી શકાય. ક્લિયર? અને મિત્રો આજનો છેલ્લો એટલે કે 6થો પ્રશ્ન, અને તે છે આનુવંશિકતાનો આણ્વીય આધાર, તે ચેપ્ટરમાંથી, અને પ્રશ્ન છે નોંધ લખો ભાષાંતર. 3 ગુણનો પ્રશ્ન છે મિત્રો. ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન બહુ અગત્યનો છે, એમાંથી MCQ પણ મળી શકાય, પરંતુ પ્રશ્ન જે છે એ બોર્ડમાં 3 ગુણના પ્રશ્ન તરીકે પૂછી શકાય એવો અગત્યનો છે. તો ખાસ લખીને અને આજે તૈયાર કરી લેજો મિત્રો. આ પ્રશ્નમાં તમારે રેખાકૃતિ દર્શાવવી પડે કે જ્યારે mRNA છે એ કોષ કેન્દ્રમાંથી બહાર આવીને કોષ રસમાં ગોઠવાય છે, ત્યારબાદ રિબોઝોમ ગોઠવાય છે, તેના પર જે mRNA ઉપર જે કોડોન્સ આવેલા હોય છે તેના એન્ટીકોડોન જે tRNA ઉપર હોય તો તે tRNA છે ચોક્કસ એમિનો એસિડ લઈ અને આવીને ગોઠવશે, બરાબર છે. તો એ આખી રચનાનું વર્ણન તમારે કરવાનું થશે, બરાબર છે. બીજી વસ્તુ શું ધ્યાનમાં રાખવાની છે કે મિત્રો અહીં તમારે સ્ટાર્ટ કોડોન ક્યુ છે, સ્ટોપ કોડોન ક્યુ આવી શકે એની માહિતી આપવાની. ત્યારબાદ tRNA નું એમિનો એસાઇલેશન એટલે કે tRNA નું આવેશીકરણ છે એ મુદ્દો સમજાવવો પડશે. ત્યારબાદ શું ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે tRNA કોઈ એમિનો એસિડને વારાફરથી લઈ આવે છે તો એ એમિનો એસિડ જે બાજુમાં ગોઠવાશે ત્યારે તેમની વચ્ચે જે બંધ બને છે, જે પેપ્ટાઇડ બંધ બને છે, તો તે પેપ્ટાઇડ બંધની માહિતી પણ તમારે આપવી પડશે, બરાબર છે. અને ત્યારબાદ mRNA પર આવેલા કોડોન્સ પ્રમાણે જે એમિનો એસિડની શૃંખલા રચાય છે, બરાબર છે, કે જે પ્રોટીનનું પ્રાથમિક સ્વરૂપ બને છે, તો એ તમારે સમજાવવું પડશે, બરાબર છે. તો આકૃતિ છે એ 0.5 ગુણ અથવા 1 ગુણમાં લઈ શકાય, અને બાકીના 2 ગુણ કે 2.5 ગુણમાં તેનું વર્ણન લઈ શકાય, બરાબર છે. તો આવા ચોક્કસ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આ ભાષાંતરની પ્રક્રિયા તમારે સમજાવવાની થશે. તો તે છે 3 ગુણનો પ્રશ્ન. ક્લિયર? તો મિત્રો થયા આજના 6 પ્રશ્નો. ખાસ સમજાવી આપું કે મિત્રો 6 પ્રશ્નો અતિશય અગત્યના છે. કોઈક ને કોઈક પરીક્ષામાં, કોઈક ને કોઈક પેપર સેટમાં પૂછાઈ ગયેલા છે. ગયા વર્ષો સુધીમાં આ વર્ષના પેપર સેટ જોશો તો તેમાં પણ કદાચ જોવા મળશે, બરાબર છે. પરંતુ બોર્ડની તૈયારી માટે અગત્યના છે, અને ખાસ નીટ અને ગુજકેટ માટે આમાંથી MCQ પ્રકારના પ્રશ્નો પણ મળે છે, બરાબર છે. તો તે પણ ખાસ તૈયાર કરી લેજો. ક્લિયર? તો મિત્રો આજ પૂરતું આટલું જ રાખીએ છીએ. આવતીકાલે ફરીથી નવા પ્રશ્નો સાથે મળશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.